નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું ખૂબ સ્વાગત છે. ICT એટલે કે ધ ઇન્ફોર્મેશન એન્ડ કમ્યુનિકેશન ટેકનોલોજી, CIET અને NCERT નવી દિલ્હી દ્વારા ICT એવોર્ડના રજિસ્ટ્રેશનની શરૂઆત થઈ ગઈ છે. 2020 અને 2021 માટે આ એવોર્ડ જાહેર કરવામાં આવશે, જેનું રજિસ્ટ્રેશન સ્ટાર્ટ થઈ ગયું છે, જેની છેલ્લી તારીખ છે 30મી જૂન, એટલે કે આ મહિનાની છેલ્લી તારીખ. એટલે જો તમે પ્રાથમિક શિક્ષક છો કે તમે ડાયટમાં છો કે કોલેજમાં છો, તમે ખાનગી શાળામાં છો કે સરકારી શાળામાં છો, કોઈ પણ શિક્ષક છે આમાં રજીસ્ટ્રેશન કરાવી શકે છે. તેના સ્ટેપ બાય સ્ટેપ છે એ પરિપત્ર જાહેર થઈ ગયો છે. તમે એ પરિપત્રમાં ઇન્સ્ટ્રક્શન જોઈને પણ તમે એ રજીસ્ટ્રેશન કરી શકો છો. તમારે આ રજીસ્ટ્રેશન સેલ્ફ રજીસ્ટ્રેશન કરવાનું છે, એટલે કે તમારી રીતે. જો તમારે આ નીચે આપેલી લિંક ઉપરથી એ રજીસ્ટ્રેશન કરવાનું રહેશે, અને સાથે સાથે એ લિંક હું ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ. જો તમારે પણ આ ICT એવોર્ડ માટે રજીસ્ટ્રેશન કરવું હોય તો તેનો સ્ટેપ બાય સ્ટેપ પરિપત્ર છે, એની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. એ લિંક પરિપત્રની લિંક પરથી તમે ડાઉનલોડ કરી અને તમે આ રજીસ્ટ્રેશન કરી શકો છો. દરેક રાજ્ય દીઠ કેટલા શિક્ષકોને એવોર્ડ આપવામાં આવશે તેનું લિસ્ટ આ સર્ક્યુલરમાં આપી દેવામાં આવ્યું છે, એટલે તમે જોઈ શકો છો. સાથે સાથે તમારે આ સેલ્ફ રજીસ્ટ્રેશનની જે છેલ્લી તારીખ છે એ 30મી જૂન છે, એટલે 30મી જૂન સુધીમાં તમારે આ રજીસ્ટ્રેશન કરવાનું છે. અને 31મી જુલાઈ સુધીમાં તમે જે આ રજીસ્ટ્રેશન કરેલું છે તે રાજ્ય અને કેન્દ્ર શાસિતના શિક્ષણ વિભાગ દ્વારા તેને આગળ મોકલવામાં છે NCERT સુધી. ત્યારબાદ NCERT આ એવોર્ડની જાહેરાત કરશે. જે શિક્ષકો આ સેલ્ફ રજીસ્ટ્રેશન કરી રહ્યા છે તેમના માટે હું શુભેચ્છા પાઠવું છું, અને શિક્ષણના આ દરેક પ્રવાહથી અપડેટ રહેવા માટે હું પૂરો પ્રયત્ન કરું છું કે દરેક જે પરિપત્ર કંઈ પણ આવે છે જેનું અપડેટ હું તમને આપી દઉં. અને સાથે સાથે જો તમને વિડીયો ગમે તો લાઈક કરજો, અને આ શિક્ષણના પ્રવાહો સાથે અપડેટ રહેવા માટે તમે આ ચેનલ સબસ્ક્રાઇબ કરી શકો છો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને નવા અપડેટ તરત નોટિફિકેશન આવી જાય. આ વિડીયો જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. થેન્ક યુ વેરી મચ. જય શ્રી કૃષ્ણ.